नमस्कार, आप જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ। શરૂઆત કરી મહત્વના સમાચારોથી, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 ના મુંબઈમાં આયોજિત રોડ શોમાં વેપાર ઉદ્યોગ જગતના અગ્રણીઓ, વિવિધ દેશોના કન્સલ્ટન્ટ જર્નલ સમક્ષ વાઇબ્રન્ટ સમિટની બે દાયકાની ज्वलंत सफलता की गाथा प्रस्तुत करी हती। गत सप्ताह दिल्ली में योजायेल कर्टन रेजर इवेंट की भव्य सफलता बाद मुख्यमंत्री भूपेन्द्र पटेल मुंबई की ताज होटल खाते रोड शो आयोजन कर इवेंट में 35 जेटला राजद्वारी और 350 थी वधु उद्योग व्यापार अग्रणी सहभागी थया हता। मुख्यमंत्री भूपेन्द्र पटेले आ रोड शो पूर्वे 13 जेटला अग्रणी उद्योग संचालकों साथे 1-to-1 बैठक योजीने गुजरात नी वाइब्रंट समिट नी उत्तरोत्तर सफलता अने गुजरात तेना प्रमाणे विकास नु रोल मॉडल बन्यू छे ते अंगेनी विगतो आपी हती। मुख्यमंत्री स्पष्टपणे जणाव्युं कि नरेन्द्र मोदीए गुजरातना मुख्यमंत्री तरीके बे दशक पहला 2003 शुरू करावेली वाइब्रंट समिटे गुजरात ने रोकाणकारों माटे श्रेष्ठ पसंदगीनुं स्थळ अने मोटा पाये आर्थिक गतिविधिना राज्य तरीके विश्वख्याति अपाई छे। एक्टिविटीज के लिए जाना जाता है। प्रधानमंत्री जी के ब्रेन चाइल्ड कॉन्सेप्ट वाइब्रेंट समिट ने पिछले दो दशक में गुजरात को विकास के रोल मॉडल स्टेट के रूप में स्थापित करने में महत्वपूर्ण भूमिका निभाई है। इसी के परिणाम स्वरूप जीएसडीपी में गुजरात ने पिछले दो दशक में बड़ी सफलता प्राप्त की है। गुजरात की इकोनॉमी 2002-03 में 1.42 लाख करोड़ की थी, जो आज 2022-23 में 15% से सीएजीआर से बढ़कर 22.61 लाख करोड़ हुई है। विकास की इस विरासत को प्रधानमंत्री जी के मार्गदर्शन में मैं और मेरी टीम आगे बढ़ाते हुए हम आगामी 10 जनवरी को वाइब्रेंट समिट की 10वीं कड़ी का आयोजन करने जा रहे हैं। गुजरात और मुंबई दोनों ही भारत के इकोनॉमी इकोसिस्टम को के दो महत्वपूर्ण पिलर्स हैं। मुंबई भारत की आर्थिक राजधानी के रूप में जानी जाती है, तो वहीं गुजरात देश में मोस्ट प्रिफर्ड इन्वेस्टमेंट डेस्टिनेशन बना है। इतना ही नहीं, मुंबई और गुजरात कई डेवलपमेंट प्रोजेक्ट्स में साझेदारी है, जिनके पूरे होने पर दोनों को काफी लाभ होगा। उदाहरण के लिए मुंबई अहमदाबाद हाई स्पीड रेल कॉरिडोर प्रोजेक्ट, जो देश को पहली बुलेट ट्रेन का गौरव देगा। इस बुलेट ट्रेन के शुरू होने से इंफ्रास्ट्रक्चर डेवलपमेंट और इकोनॉमिक एक्टिविटीज को बढ़ावा मिलने के साथ साथ सोशल लेवल पर भी हमारी साझेदारी और अधिक बढ़ जाएगी। मुंबई और गुजरात दोनों ही डायमंड ट्रेड के लिए भी अपनी विशेष पहचान रखते हैं। आप यह जानते हैं कि गुजरात का सूरत शहर पॉलिश डायमंड, डायमंड कटिंग यूनिट्स और लैब ग्रोन डायमंड का प्रमुख केंद्र है। इतना ही नहीं, भारत के कुल डायमंड एक्सपोर्ट में गुजरात की हिस्सेदारी 80% है। गुजरात की इस डायमंड इंडस्ट्रीज को और प्रोत्साहन देने के लिए सूरत में डायमंड रिसर्च एंड मर्केंटाइल सिटी विकसित की जा रही है। ऐसा ही एक और उदाहरण दिल्ली मुंबई इंडस्ट्रियल कॉरिडोर प्रोजेक्ट है, जिसका 38% हिस्सा गुजरात से होकर जाता है। इस प्रोजेक्ट से पूरा होने पर मुंबई और गुजरात दोनों को गुड्स की लॉजिस्टिक में काफी फायदा होगा। मुझे विश्वास है कि गुजरात का 10th वाइब्रेंट समिट हमारा इस साझेदारी को और मजबूत बनाने का काम करेगा। श्री नरेंद्र भाई मोदी जी द्वारा शुरू की गई वाइब्रेंट समिट ने वर्ल्ड के इन्वेस्टर और थॉट लीडर्स को एक साथ एक मंच पर लाने का काम किया है। आज ये समिट बिजनेस नेटवर्किंग, नॉलेज शेयरिंग और सोशियो इकोनॉमिक डेवलपमेंट हेतु स्ट्रेटेजिक पार्टनरशिप के लिए सबसे प्रतिष्ठित वैश्विक मंच के में से एक बन गया है। गुजरात में मौजूदा फ्यूचर रेडी मेगा प्रोजेक्ट्स जैसे गिफ्ट सिटी, धोलेरा, मांडल बेचराजी और पीसीपीआईआर जैसे स्पेशल इन्वेस्टमेंट रीजन की भूमिका में वाइब्रेंट समिट का महत्वपूर्ण योगदान रहा है।
गुजरात की गिफ्ट सिटी भारत की पहली ऑपरेशनल स्मार्ट सिटी है, जहां देश का पहला इंटरनेशनल फाइनेंशियल सर्विस सेंटर और इंटरनेशनल बुलियन एक्सचेंज कार्यरत है। वर्तमान में गिफ्ट सिटी में वर्ल्ड ट्रेड सेंटर, गिफ्ट निफ्टी, बैंक ऑफ अमेरिका BSI और NSIH जैसी कई जायनेंट फाइनेंशियल इंस्टीट्यूट और बैंक्स ऑपरेशनल हो चुकी है। प्रधानमंत्री जी के देश के इकोनॉमी को $5 ट्रिलियन की इकोनॉमी बनाने का लक्ष्य रखा है। इसके लिए हमने विविध मैन्युफैक्चरिंग सेक्टर जैसे सेमीकंडक्टर, हाइड्रोजन बैटरीज, EV मैन्युफैक्चरिंग और फार्मास्यूटिकल, टेक्निकल टेक्सटाइल और टेक्सटाइल एंड अप्रल्स का ग्रोथ 2027 तक 14% से CAGR से बढ़े इसका टारगेट रखा है। राज्य भर में जारी स्वच्छता ही सेवा अभियान अंतर्गत स्वच्छता अभियान हाथ धरवामां आव्युं छे, त्यारे आजे दाहोद जिल्लामां स्वच्छता ही सेवा अभियान अंतर्गत स्वच्छता अभियान हाथ धरवामां आव्युं छे, त्यारे दाहोद जिल्लामां पण जिल्ला आरोग्य विभाग आ अभियानमां जोडायो हतो। दाहोदना अर्बन हेल्थ सेंटर खाते तमाम स्टाफ स्वच्छता अभियानमां जोडाया हता। जिल्ला आरोग्य अधिकारी उदय ठिलावत ए लोकोने पण आ अभियानमां जोडावानुं आह्वान कर्युं हतुं। તારીખ 14 ઓક્ટોબર 2023ના રોજ અત્યારે હાલ ચાલી રહેલ ક્રિકેટના મહાકુંભ એટલે કે વર્લ્ડ કપ 2023નો સૌથી મોટો હાઈ વોલ્ટેજ મેચ ભારત પાકિસ્તાન વચ્ચેની મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમવામાં આવશે, જેના માટે સંપૂર્ણ તૈયારીઓએ આખરીઓ આપી દેવામાં આવી છે। જો કે એ સ્ટેડિયમમાં આજ વર્લ્ડ કપની પહેલા મેચ ઇંગ્લેન્ડ અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાઈ ચૂકી છે, હવે બીજી મેચ ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાશે। આ મેચની લગભગ તમામ ટિકિટો વેચાઈ ચૂકી છે। 14 ઓક્ટોબર ના રોજ ભારત પાકિસ્તાન વચ્ચે જે વર્લ્ડ કપ નો જે અત્યારે મહામુકાબલો ચાલી રહ્યો છે તેની મેચ સૌથી હાઈ વોલ્ટેજ મેચ જેને હર વખતે કહેવામાં આવે છે તેવી ભારત પાકિસ્તાનની મેચ જે છે તે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જે આપ જોઈ શકો છો ત્યાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આ હાઈ વોલ્ટેજ જે મેચ છે તે રમાશે। ખાસ કરીને જો વાત કરીએ તો લગભગ આ મેચ માટે થઈ અને જે બુક માય શો પ્લેટફોર્મ ઉપર ટિકિટ મૂકવામાં આવી હતી પરંતુ ટિકિટો જે છે તે સંપૂર્ણપણે વેચાઈ ગઈ છે। જ્યારે પણ ત્યાંનું ઓપનિંગ થયું તે કલાકમાં જ ટિકિટ જે હતી તે વેચાઈ ગઈ હતી। લોકો અહીંયા ટિકિટ ઓફલાઈન લેવા માટે આવી જતા હોય છે પરંતુ ઓફલાઈન ટિકિટ અહીંયા અત્યારે હાલ અવેલેબલ નથી। જો કે ક્યાંક જોવામાં આવ્યું છે કે ક્યાંક કાળાબજારી પણ ટિકિટની થતી હોય તેવું જોવામાં આવ્યું છે। સાયબરમાં પણ જે કેટલાક લોકો FBમાં પોસ્ટ કરી અને 1,000ની ટિકિટ 20,000 અને 2,000ની ટિકિટ 30,000-40,000 સુધીમાં વેચવાની જે પોસ્ટો આવી હતી, જોકે સાયબરે તેના પર એક્શન લીધું હતું ત્યારબાદ તે બંધ થઈ ગયું હતું, પરંતુ હજુ પણ ક્યાંક ને ક્યાંક કાળાબજારી જે ટિકિટની છે તે ક્યાંક ને ક્યાંક થઈ રહી છે। કેમ કે આ હાઈ વોલ્ટેજ જે મુકાબલો છે તેના માટે જોવા માટે દર્શકોમાં એક અનેરો ઉત્સાહ હોય છે તે જોવા મળતો હોય છે। જો મને જુસ્સો દરેક ટીમોના જે દેશના વાસીઓ હોય છે તેમનામાં જોવા મળતો હોય છે। જો ભારતની ટીમના સમર્થકો ભારતના દેશના લોકો જે હોય છે તે લોકો પોતાની ટીમને સમર્થન કરવા માટે ગમે તેટલું પણ જો કાળાબજારીમાં પણ જો ટિકિટ મળતી હોય તે છતાંય લોકો લેવા માટે તૈયાર હોય છે, તો પાકિસ્તાનના પણ એવું છે। પાકિસ્તાનની ટીમના પણ સમર્થકો કેટલાય અહીંયા ગુજરાતમાં આવી ચૂક્યા છે, જ્યારે 14 ઓક્ટોબરની મેચ યોજાવાની છે તેના માટે પહેલાથી જ અહીંયા આવી ચૂક્યા છે। ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અહીંયા થોડી વાર પહેલા જ અહીંયા સમીક્ષા તેમના દ્વારા કરવામાં આવી હતી, તેમની સાથે જે DGP વિકાસ સહાય છે તે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર જે મેદાન છે મેદાનની તેમના દ્વારા જે છે તે અહીંયા સમીક્ષા પણ કરવામાં આવી હતી। કેમ કે અને તેમના દ્વારા એક મેસેજ પણ આપવામાં આવ્યો કે જે રીતે અત્યારે જે મેડિકલના જે બનાવ બની રહ્યા છે ક્યાંક ને ક્યાંક જે એ દિવસે જે
मैदान ऊपर संपूर्णपणे बपोरनो समय हशे तो क्यांक ने क्यांक लोकोमां डिहाइड्रेशन न थाय तेना माटे पण तेमना द्वारा मेसेज आपवामां आव्यो, तेमना द्वारा अहींया एक आयोजन पण तेमना करवामां आव्युं छे आयोजको द्वारा के अहींया जे पण जेटला पण लोको अहींया मेच जोवा आवता होय तमामे तमामने पाणी अने डिहाइड्रेशन नी व्यवस्था जे छे अहींया करवामां आवशे अने तेमना द्वारा मेसेज पण आपवामां आव्यो के तमाम लोको क्यांक ने क्यांक थोड़ी थोड़ी वारे पाणी अने डिहाइड्रेशन हाइड्रेशन करता रहे जेथी करीने कोईने पण डिहाइड्रेशन नो प्रॉब्लम न थाय। कैमरा पर्सन किशोर अटवले साथे जतिन अटवाल इंडिया न्यूज। अमदावाद में रमनारी हाई वोल्टेज भारत पाकिस्तान मैच पहला चाहकों नो उत्साह चरमसीमाए छे अने साथे ज लोगो ए तत्व पण सक्रिय थई गया छे कारण के अमदावाद माथी मैच की बनावटी टिकट पकड़ाई छे अने आ लोगो ए 50 थी वधारे एटले के 200 थी वधारे टिकट नो वेचाण कर्यु छे अने आ टिकट 2000 थी 20000 मां वेची अने अत्यार सुधी मां 3 लाख नी कमाणी करी छे। आ आरोपी सोशल मीडिया ना माध्यम थी टिकट नो वेचाण करता हता। આવી રીતે વેચાણ કરવા માટે 200 જેટલી ટિકિટો તૈયાર કરી હતી। ધ્રુમિલ નામના આરોપીએ કડીથી ઓરિજિનલ ટિકિટ મેળવી હતી જેના આધારે બનાવટી ટિકિટ બનાવ્યો ખુલાસો થયો છે। તો ટિકિટ સાથે એક યુવાન સાથે કુલ 4 ની ધરપકડ કરવામાં આવી છે। ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી વધુ તપાસ પણ હાથ ધરી છે। બોડકદેવની કૃષ્ણા ગેઝોરસ નામની દુકાનમાં આ ટિકિટ છપાઈ હતી। આ દુકાનમાં દરોડા પાડવામાં આવ્યા અને ટિકિટ પ્રિન્ટ કરેલા 25 પેજ કબજે કરવામાં આવ્યા છે। તો આપને જણાવી દઈએ કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાયેલ બેઠકમાં આણંદ વલ્લભ વિદ્યાનગરના ગરબા આયોજકો ઉપસ્થિત રહ્યા હતા। કલેક્ટર પ્રવીણ ચૌધરીએ ગરબા આયોજકોને ગરબા ગ્રાઉન્ડ પર મેડિકલ ટીમ એમ્બ્યુલન્સ સાથે તૈનાત રાખવા, સીસીટીવી ફૂટેજ અને સીસીટીવી કેમેરા લગાવવામાં પાર્કિંગની વ્યવસ્થા કરવા સૂચનાઓ આપી હતી। ગરબા ગ્રાઉન્ડ ખાતે ગરબા શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે પોલીસ અને વહીવટીતંત્રને સહકાર આપવા અનુરોધ કર્યો હતો। આ બેઠકમાં પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા। એસીપી પ્રવીણકુમાર મીડાએ પણ ગરબા આયોજકોને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે, પર્વની ઉજવણી થાય તે માટે અગાઉથી જ સુચારુ આયોજન કરવા માર્ગદર્શન આપ્યું હતું, તેમજ કોઈક પણ શંકાસ્પદ જણાય તો સીધી પોલીસને જાણ કરવા અનુરોધ કર્યો હતો। ઇઝરાયલ અને હમાસ વચ્ચે હાલમાં યુદ્ધ ફાટી નીકળ્યું છે ત્યારે આણંદ જિલ્લાના 200થી વધુ નાગરિકો ઇઝરાયલમાં ફસાયા છે। આણંદ જિલ્લાના 200થી વધુ નાગરિકો ઇઝરાયલમાં વૃદ્ધ નાગરિકોના કેરટેકર તરીકે વર્ષોથી જોબ કરી રહ્યા હતા, પરંતુ હાલમાં યુદ્ધ ફાટી નીકળતા અહીંયા રહેતા પરિવારજનો ચિંતામાં મુકાયા છે અને દરરોજ દિવસમાં 4-5 વખત વિડીયો કોલ કરી તેમના ક્ષેમ કુશળતાના સમાચાર મેળવી રહ્યા છે। આણંદની અલ્પેશ સોસાયટીમાં રહેતા અર્ચનાબેનના પતિ કલ્પેશભાઈ છેલ્લા 2 વર્ષથી ઇઝરાયલ ગયા છે અને જ્યાં તેઓ કેરટેકરનું કામ કરી રહ્યા છે। ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધને લઈને અર્ચનાબેન પોતાના પતિ માટે સતત ચિંતિત અનુભવી રહી છે। તેમની દીકરી પણ સતત ચિંતા કરી રહી છે। તેઓ દરરોજ દિવસમાં 4-5 વખત વિડીયો કોલથી પતિ સાથે વાત કરી ત્યાંથી માહિતી મેળવી રહ્યા છે। મારું નામ વિપુલ મેકવાન જે અત્યારે ઇઝરાયલમાં યુદ્ધની સ્થિતિ છે અને ઘણા લોકો અહીંના જે સ્થાનિક લોકો ઇઝરાયલમાં કામ કરવા માટે ગયા છે, શું કહેશો? સાચી વાત છે, લગભગ 7 તારીખથી ઇઝરાયલ અને હમાસ વચ્ચે આ ભયંકર યુદ્ધ જેવી પરિસ્થિતિ ફાટી નીકળી છે અને ટીવી ઉપર જોઈએ છે, સમાચાર પત્રોમાં વાંચીએ છીએ ત્યારે ઘણે ખરેખર દુઃખની લાગણી અનુભવાય છે અને એક ચિંતાનો માહોલ સર્જાઈ ગયો છે। કેમ કે મારે વર્ષમાં લગભગ 2 વખત ઇઝરાયલના પ્રવાસે જવાનું થાય છે। આ હું મારું નામ અર્ચનાબેન છે જી, આપના હસબન્ડ અત્યારે ઇઝરાયલ છે અને ઇઝરાયલમાં યુદ્ધની સ્થિતિ છે, કેવું લાગે છે? હા, એટલે અત્યારે હું બહુ ચિંતાની લાગણી અનુભવું છું કેમ કે હું અહીંયા એકલી રહું છું અને અત્યારે ત્યાં યુદ્ધની પરિસ્થિતિ છે એથી બધા વાકેફ તો છે જ, અને મારા હસબન્ડ સેન્ટરમાં રહે છે ઇઝરાયલમાં, એટલે ત્યાં ઘડી એટલું બધું નથી, પણ ત્યાં એમના ઘરમાં શેલ્ટરની ફેસિલિટી બી છે એટલે એ ત્યાં ઘડી સેફ છે, અને અત્યારે મારી માટે મારી છોકરીને રહીને મારું નામ પ્રદીપ કુમાર પીટરભાઈ છે,
મારી પત્નીનું નામ જાસિંતા પ્રદીપ છે. તે 13 વર્ષથી ત્યાં તેલ અવીવી ઇઝરાયલમાં છે ને ત્યાં કેરટેકરનું કામ કરે છે. પણ અત્યારે જે યુદ્ધના આપણને સમાચાર મળે છે એ જોઈને મારો નાનો એક બાળક છે એ ખૂબ ચિંતિત છે અને અમે ફેમિલી બી ચિંતિત છે. અમે દિવસમાં 4-5 વાર ફોન કરીએ છીએ, તેનો પણ સામે જવાબ આપે છે અને તે સારો જવાબ આપે છે કે અમારે ચિંતા કરવા જેવું છે નહીં. સાબરકાંઠામાં ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ કરવામાં આવી છે. ગુજરાતમાં દારૂ ઠલાવવા મુદ્દે બાતમીના આધારે રેડ થઈ, જે બાદ ઇડર પોલીસ સ્ટેશનના હાથમાં આવેલ ભિલોડા 3 રસ્તા પાસે 6 લાખ કરતાં વધારે મુદ્દમાં કબજે કરવામાં આવ્યો. વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં 6 લાખ કરતા વધારે મુદ્દો માલ કબજે કરવામાં આવ્યો હતો. તો બાતમીના આધારે દારૂ લાવતો હોવાની બાતમી મળી હતી, જે આધારે એસએમસીની રેડ કરી અને ફિલ્મી ઢવે કારનો પીછો કરતા દરમિયાન કાર ચાલક અને સાથી ફરાર થયો હતો. 923 દારૂની બોટલનો મુદ્દો માલ અને એક કાર કબજે લઈ આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. ગુજરાત સરકાર તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ બનાસકાંઠા દ્વારા મહિલા કલ્યાણ પ્રભાગ હેઠળ બેટી બચાવો બેટી પઢાઓ યોજના તથા પૂર્ણ યોજનાના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય દીકરી દિવસ સશક્ત દીકરી સુપોષિત ગુજરાત થીમ હેઠળ પાલનપુર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરીની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના કિશોરી મેળાની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે દીપ પ્રગટાવી કરી અને કાર્યક્રમનો ખુલ્લો કર્યો હતો. તો તેમજ આંતરરાષ્ટ્રીય દીકરી દિવસની તમામને શુભેચ્છાઓ પાઠવી હતી, તેમજ કિશોરી મેળા અંતર્ગત ગોઠવવામાં આવેલ વિવિધ પ્રદર્શનની સ્ટોલની પણ મુલાકાત લીધી હતી. તો આપને પણ જણાવી દઈએ કે વાનગી હરીફાઈ અંતર્ગત આંગણવાડી મહિલાઓ દ્વારા બનાવવામાં આવેલ વિવિધ વાનગીઓ નિહાળી તેનો ટેસ્ટ મેળવ્યો હતો. વધુમાં કિશોરી મેળા અન્વયે જાગૃતિ ફેળવાય એ માટે આયોજિત સિગ્નેચર કેમ્પેઇનમાં સહી કરી સશક્ત દીકરી સુપોષિત ગુજરાત થીમને અનુસરવા અપીલ પણ કરી હતી. હીન ભાવના રહેતી હતી અને દીકરીઓનું જ્યારે ગર્ભમાં ખબર પડે કે દીકરી થવાની છે, જ્યારે દીકરીનું નાનકપણ હોય, જ્યારે દીકરીના લગ્નની વાત હોય, જ્યારે દીકરીના શિક્ષણની વાત હોય, જ્યારે દીકરીના આગળ ભણવાની વાત હોય, ત્યારે સમાજમાં બહુ ભેદભાવ રાખવામાં આવતો હોય. પરંતુ હવે સમયના સાથે સમાજ પણ બદલાઈ રહ્યો છે અને ધીમે ધીમે આજથી થોડા સમય પહેલાં સમાજમાં દીકરીઓ પ્રત્યે બહુ હીન ભાવના રહેતી હતી અને દીકરીઓનું જ્યારે ગર્ભમાં ખબર પડે કે દીકરી થવાની છે, જ્યારે દીકરીનું નાનકપણ હોય, જ્યારે દીકરીના લગ્નની વાત હોય, જ્યારે દીકરીના શિક્ષણની વાત હોય, જ્યારે દીકરીના આગળ ભણવાની વાત હોય, ત્યારે સમાજમાં બહુ ભેદભાવ રાખવામાં આવતો હોય. પરંતુ હવે સમયના સાથે સમાજ પણ બદલાઈ રહ્યો છે. જામનગર દક્ષિણના ધારાસભ્ય દિવ્યેશ અકબરીને 4 દિવસ પહેલા તેમના મોબાઈલ પર કોલ આવ્યો તો તમારે તકલીફ છે, વિધિ કરાવવી પડશે, જે માટે તેમણે એક સાધુનું નામ આપી તેમની સાથે વાત કરવી છે, જે પછી વિધિ માટે એક કરવામાં ₹51,000 મોકલવાનું કહ્યું અને તે કવર પાછું મળી જશે તેમ પણ જણાવ્યું હતું. આ અંગે ધારાસભ્ય દિવેશ અકબરીએ પોલીસનો સંપર્ક કરતા પોલીસે ધારાસભ્યને આ લોકો સાથે વાત ચાલુ રાખવાની વિનંતી કરી હતી, જે બાદ ધારાસભ્ય 4 દિવસ સુધી અલગ અલગ બહાના બનાવી તેમની સાથે વાત કરી તેમને પૈસા લેવા માટે જામનગર બોલાવ્યા હતા, જ્યાં એસટી ડિપો પર LCB એ આ ટોળકીના 3 સભ્યોની અટક કરી હતી,
જેમાં અમરેલીના મોહમ્મદ ઉર્ફે મુન્નુ ટાઈગર, અંજુમન જુડેજા અને અભય સોમાણી નામના ત્રણ એક વ્યક્તિની પૂછપરછ કરતા તેઓએ બે ચાર દિવસથી જ આ કામ ચાલુ કર્યું હોવાનું પોલીસને જણાવ્યું હતું. એસીબીએ તેમની અટક કરી અને તેને સિટી એ ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. અંદાજે 5-6 દિવસ પહેલા મને એક ફોન આવેલો. દિવેશભાઈ કેમ છો? કમલેશ બોલું, મજામાં. મેં કીધું આ ફ્રી હો તો બાપુ અરે વાત કરાવો મહારાજ સાહેબ અરે. એટલે મેં કીધું હા કરાવો. એટલે મને વાત કરાવી. એટલે મહારાજ સાહેબ સાવ ધીરે ધીરે બોલતા હતા. એટલે મને આમ 30 સેકન્ડ વાત કરી, પછી પાછો કે તમે હું કમલેશને આપું છું બપોર પછી, પાછો તમે ફોન કરજો કે કમલેશ તમને કરશે 7 આસપાસ. એટલે મેં કમલેશ સાથે વાત કરી. એટલે કમલેશ મને કહે, દિવેશભાઈ હું તમને બાપુના ફોટા મોકલું, તમે જુઓ. એટલે મેં એ ફોટા જોયા તો જૈન દિગંબરોના ફોટા હતા, જૈન સાહેબ મહારાજ સાહેબના. તો ફોટા જોઈને મને એમ લાગ્યું કે ચીટિંગ ગેંગ છે. એટલે 5-7 ફોન આવ્યો, પણ હું કાર્યક્રમમાં હતો. મેં કીધું અત્યારની પછી વાત કરશે. એટલે 7:30 પાછો ફોન આવ્યો. ફોન આવ્યા પછી પાછું મને કહે, દિવેશભાઈ તમારું ભવિ મહારાજ સાહેબને આપું છું. એટલે મહારાજ સાહેબે વાત કરીને ઝીણા ઝીણા આમ અવાજથી કે આપણે એવી શંકા જાય કે આ મહારાજ સાહેબ જ બોલે છે એવી કોઈ રે નહીં. એટલે મને કહે, તમારું આ થઈ જશે, ધંધાકીય સારું થશે, રાજકીય સારું થશે, તમારે એના માટે એક વિધિ કરવી પડશે. વિધિમાં તમે 51,000 કવરમાં નાખીને દેજો, આટલી આટલી વસ્તુ નાખજો, પછી તમે કાલે મને આપજો, હું તમને પાછી આના વસ્તુ પાછી આપીશ ને 21,000 આપો ને એમ. નેગોશિએશન કરતાં કરતાં આવી રીતે હેલ્યું. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, કાલે બાકી વાત કરશે. એમ કરીને મેં LCBને એના નંબર આપ્યા, સ્ટ્રેચ કરાવ્યા, તો એ બગસરના નીકળ્યા, એ જૂનાગઢનું કહેતા હતા, નામ કંઈક બીજું નીકળ્યું. સુરતની વાત કરવામાં આવે તો શિક્ષિકાનો ક્રૂર ચહેરો સામે આવ્યો છે. જુનિયર કેજીમાં અભ્યાસ કરતી માસૂમ બાળકીને શિક્ષિકાએ પીઠ પર 35 અને ગાલ પર 2 તમાચા મારી ચીમટા ભર્યા હોવાની ઘટના સામે આવી છે, જેથી વિદ્યાર્થિનીના પરિવાર સહિત અન્ય વિદ્યાર્થીઓના પરિવારોમાં પણ રોષ ફેલાયો છે. માસૂમ બાળકી સાથે ક્રૂરતા આચરતી શિક્ષિકાનો અમાનવીય ચહેરો સામે આવ્યો છે. આ સમગ્ર ઘટના CCTVમાં પણ કેદ થઈ ગઈ હતી. તો આપણે જણાવી દઈએ કે સમગ્ર મુદ્દે વાલીઓએ DEOને પણ ફરિયાદ કરી હતી. તો બીજી તરફ શાળા દ્વારા શિક્ષિકાનું રાજીનામું લઈ લેવાયું હતું. વાલીએ શાળામાં હોબાળો મચાવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. વાલી દ્વારા ઘટનાની જાણ પોલીસને કરતા કાપોદ્રા પોલીસ પણ સ્થળ પર દોડી આવી હતી, જ્યાં વાલીની ફરિયાદના આધારે કાપોદ્રા પોલીસે આગળની તપાસ હાથ ધરી. તો પ્રાપ્ત વિગતો પ્રમાણે સુરતમાં કારગિલ ચોકની સાધના નિકેતન સ્કૂલમાં જુનિયર કેજીમાં ભરતી બાળકીને શિક્ષિકાએ 35 વખત થપ્પડ માર્યા હોવાનો વાલીએ આક્ષેપ કર્યો. સુરેન્દ્રનગરની વાત કરીએ તો વઢવાડ કોઠારિયા રોડ પર આવેલ સુઢવેલ સોસાયટીના રહીશોને પ્રાથમિક સુવિધાઓ ના મળતા જિલ્લા કલેક્ટર તેમજ પાલિકા કચેરી ખાતે રજૂઆત કરી. સુઢવેલ સોસાયટીના અંદાજે 500 વધુ પરિવારોને રોડ, રસ્તા, પાણી, સફાઈ સહિતની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નથી આવતી હોય છે, જેના કારણે રોષ ઠલાવ્યો. સોસાયટી બન્યા બાદ છેલ્લા 35 વર્ષથી પાલિકા તંત્ર દ્વારા પ્રાથમિક સુવિધાઓ આપવામાં ન આવતી હોવાનો આક્ષેપ કર્યો. ભાજપ શાસિત પાલિકા તંત્ર દ્વારા સુજવેલ સોસાયટીના રહીશો સાથે ઓરમાયું વર્તન રાખી ઇરાદાપૂર્વક પ્રાથમિક સુવિધાઓ ના આપતા હોવાનો આક્ષેપ કર્યો. તો પાલિકા તંત્ર દ્વારા આગામી દિવસોમાં પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. જસદણમાં ખેત મજૂરી કરતા એક આદિવાસી પરિવારની 17 સગીર સાથે તેની બાજુની વાડીમાં મજૂરી કામ કરતા પરપ્રાંતીય નરાગમ શખ્સે દુષ્કર્મ ગુજારતા સગીર ગર્ભવતી હોવાનું ખુલાતા તેઓને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં સગીરાને 3 ગર્ભ હોવાનું આરોગ્ય તપાસમાં ખુલતા ચકચાર મચી ગઈ હતી. જો કે આ દુષ્કર્મના બનાવમાં જસદણ પોલીસે ગણતરીની કલાકોમાં દુષ્કર્મ ગુજારનાર પરપ્રાંતીય નરાધમ શખ્સને પકડી પાડ્યો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત વિગતો મુજબ જસદણ ખાતે વાડી વિસ્તારમાં માધાબાપાની વાડીમાં ખેત મજૂરી કરતા પરિવારની સગીર વર્ષની લડકી સવારે 10 આસપાસ પેટમાં દુખાવો ઉપડ્યો હતો, જેથી સગીરાના પરિવારજનો તેને તાત્કાલિક જસદણની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં સગીરાની આરોગ્ય તપાસ કરતા સગીરાને 3 ગર્ભ હોવાનું આરોગ્ય તપાસમાં ખુલાતા પોલીસને જાણ કરાઈ હતી.
सूरत शहर में वधु एक अपहरण करी लूट चलावी खंडणी मांगवानो बनाव सामे आव्यो। बीसीएमना भणता विद्यार्थी पोतानी बहनने स्कूल मुखी परत फर्यो हतो। त्यारबाद बे युवके तेमने आंतरी रिक्षा में बेसाड़ी मोबाइल लई खांगड़ी मांगी हती। तो त्यारे पोतानी सूझबूझ वापरी तेमना चंगुलमांथी छूटी घरे पहुंची परिवार ने जाण करी पांडेसरा पोलीस स्टेशन खाते समग्र बनाव ने जाण करी हती। जे बाबते पांडेसरा पोलीसे आ घटना ने गंभीरता थी लई आरोपी ने पकड़ी पाड़वामां चक्रो गतिमान कर्या हता। मैं जयदीप, मैं अपनी बहन को स्कूल से छोड़ के आ रहा था। तो मैं अकेले आ रहा था, मुझे बीच में रस्ते में दो गुंडे लोग मिले। उन्होंने मेरे साथ हाथापाई करने की कोशिश की, छीना झपटी करने की कोशिश की। जब मैंने उसका पोस्ट किया तो मेरे को उठा के अपने घर की तरफ ले गए। घर की तरफ ले गए, वहाँ पे मुझे मारा। मेरा फ़ोन रख लिया। तो मैं उनका मेरा फ़ोन रख लिया। तो मैं उसके बाद मेरे को उन्होंने ऐसा धमकाया कि घर पे से आप 20,000 या 30,000 रुपये समथिंग आप मंगवाओ। मैंने उनका मना किया। तो फिर उन्होंने मतलब ऐसा देखा, फिर उन्होंने मैं अपने घर पे बैठा गया। जैसे ही मुझे मेरा फ़ोन मिला, मैंने उनको बोला कि लाओ मेरे को फ़ोन दो, मैं अपने घर पर कॉल करूँगा। उन्होंने मेरे को फ़ोन दिया, मैं घर पर कॉल करने के बहाने से फ़ोन लिया। और वहाँ से वो ड्रंकन थे, ज़्यादा वो लोग पिए हुए थे, तो उनको धक्का दिया। तो मेरे को मौका मिला भागने का, मैं वहाँ से भाग के घर पे आया। तो फिर पुलिस केस हुआ। पुलिस आई तो मुझसे पूछा गया कि मतलब उसका घर कहाँ पे। तो मैं उनका घर पे लेगा गया, तो उनको पकड़े, फिर वहाँ से घर पे से उनके लेके आए। कितने लोगों को लेके आए? दो लोग थे। उनको आप पहले से जानते थे कभी? नहीं, उनको मैं उनको कभी नहीं जाना, कभी देखा भी नहीं उन्हें। उन्होंने आपके परिवार से पैसा मांगा? कितना पैसा मांगा? उन्होंने मेरे को खाली बोला था कि मतलब ऐसा कि अपने मतलब किसी को भी घर पे कॉल करके 20,000 या 30,000 रुपये समथिंग मंगवा दे। उसके बाद आपने कैसे पूरा किया? घर पे आपने फ़ोन किया या घर पहुंचे? कैसे पहुंचे आप? मेरे को एक्चुअली फ़ोन करने के लिए मेरा मतलब फ़ोन मेरे को मेरा मिला, तो मैं वहाँ से अपना फ़ोन मेरे को भागने का मौका मेरे को फ़ोन मिला भागने का मौका मिला मैं अपना फ़ोन लेके घर पे भाग के आया। तो हाल समाचार में आटलू। जो समाचार माटे जोता रहो इंडिया न्यूज़ गुजरात, गुजरात नी धड़कन। नमस्कार।